હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું, મમ્મી અને મિશા જઈ રહ્યા છીએ ડોલરટ્રીમાં. તો અમે આજે એનો વિડીયો તમારા લોકોની યારે હું શેર કરવાની છું. અહીંયા ડોલરટ્રીમાં એકચ્યુઅલી બધી વસ્તુ $1 થી $5 મળતી હોય છે, કે જે હમણાં જ ચેન્જ થઈ છે. એની પ્રાઇસ થોડા ટાઈમ પહેલાં તો ખાલી બધી જ તમે ગમે તે વસ્તુ લ્યો ને બધી $1 મળતી, પણ હમણાં જ કંઈક એમાં ચેન્જ આવ્યું છે. તો $1 to $5 અંદર બધું મળે છે. અને કેનેડામાં પણ ડોલર રામા કહેવાતું હોય છે, તો ત્યાં પણ એવી જ રીતના પ્રાઇસ હોય છે. $1 નહીં, પણ $1 ને વધારે થોડીક પ્રાઇસ હોય, પણ તમને સરસ બધી વસ્તુ મળી જતી હોય. તો બસ હું આજે ડોલરટ્રીમાં કેવી કેવી વસ્તુઓ મળે છે એ હું શેર કરવાની છું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે. તો અત્યારે મેં વોકિંગ કરીને પહોંચી ગયા, અને આ મેં ઘણી વખત અમારા લોકોની યારે શેર કર્યું છે કે અમારા ઘરની બાજુમાં જ છે. તો અત્યારે ત્યાં જ આવી ગયા છીએ. તો તમે લોકોએ હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી એને સબસ્ક્રાઈબ કરી લેજો, અને બેલ આઇકોન ઉપર પણ ક્લિક કરી દેજો કે જ્યારે હું નવા વિડીયો અપલોડ કરું એનું નોટિફિકેશન તમને મળતું રહે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો ચાલો, હવે હું અહીંયા આ ડોલરટ્રી આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે હું તમને અંદર દેખાડીશ કેવી કેવી વસ્તુઓ મળે છે. મીશાને પણ અમારા લોકોની હારે આવું હતું. એને સ્ટ્રોલર રાઈડ આજકાલના ખૂબ જ ગમવા માંડી ગઈ છે. તો ક્યાંક બહાર જાય એટલે શું એને સ્ટ્રોલરમાં લેતા આવીએ ને, એટલે એને બહુ જ મજા આવે છે. તો બસ અત્યારે અમે લોકો અંદર આવી ગયા, અને જોઈ શકો છો કે અહીંયા સ્લીપર, સ્કાર્ફ, ફ્લાવર, મોસ્ટ ઓફ તમને અહીંયા બધું ક્રાફ્ટને રિલેટેડ, પછી કોઈ કટલેરી પણ તમને મળી જાય, લાઈક નેલ પોલિશ છે, ઘરને ડેકોરેશનને રિલેટેડ ઘણી જ બધી આઈટમ મળી જતી હોય છે. કાર્ડ મળી જાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ધારો કે અત્યારે સમર આવી ગયો છે ને, તો સીને રિલેટેડ થીમ સરસ મજાની આવી ગઈ હોય. તો ઘણું બધું તમે લોકો અહીંયા ફાઇન્ડ કરી શકો. ધારો કે કોઈને પાર્ટી કરવી હોય બીચ સાઈડ, તો એ પણ અહીંયાથી ને બધું લઈને કરી શકે. કારણ કે અહીંયા પ્રાઇસ પણ ઓછી હોય, અને કંઈ ને કંઈ ધારો કે તમારે વન ટાઈમ તમારે યુઝ કરવું હોય તો ઇટ્સ રિયલી ગુડ. તો જોઈ શકો છો કે અહીંયા સરસ મજાના ડેકોરેશનને રિલેટેડ, બેબી શાવરને રિલેટેડ પણ થીમ હતી. તો જે પણ થીમને રિલેટેડ હોય ને, ટેબલ કવરથી માંડીને બધું જ તમને મળી જતું હોય. ત્યાં પ્લેટ હોય, ટેબલ કવર હોય છે, અને બાકી આ બધું ના કિડ સેક્શન છે ઘણું બધું. તો અમારે એકચ્યુઅલી ગુલ્ફી બનાવી હતી ને, તો મારી પાસે અહીંયા શું આપણે જે ઇન્ડિયામાં બીબા વાપરીએ ને એવા નથી. તો પછી હું આવી રીતના કપ લઈ લઉં, અને એની અંદર હું બનાવતી હોઉં છું. તો મારે એના માટે કપ લેવાતા, તો એ મેં લીધા. અને બસ હવે તમારા લોકોને આગળ શેર કરતી જઈશ કે અહીંયા કેવી વસ્તુઓ મળતી હોય છે. તમને લોકોને અત્યાર સુધીનો મારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી દેજો. તમને લોકોને અહીંયા કઈ વસ્તુ સારી લાગી એ પણ જરૂરથી મને કમેન્ટ કરજો. આજે આખું સેક્શન છે તે છે ગાર્ડન રિલેટેડ. તો કે ગાર્ડન આપણે ડેકોર કરવું હોય તો અહીંયાથી ને તમે વસ્તુઓ પિક કરી શકો અને ડેકોરેટ પણ કરી શકો. અને આ છે આખું કિડ સેક્શનનો ટોયસ છે. તો આ બધી જે વસ્તુ હોય છે ને, મોસ્ટ ઓફ આપણે કહીને કે 4 યર પ્લસ માટેની હતી. અને અહીંયા કાર્ડ પણ મળી જતા હોય છે. જે પણ ઓકેશન હોય એને રિલેટેડ તમને કાર્ડ સરસ મળી જતા હોય છે. આ છે આખું સ્ટેશનરીને રિલેટેડ સેક્શન.
જે આખું ક્રાફ્ટને રિલેટેડ આખું સેક્શન છે. તમને જો ક્રાફ્ટનો ખૂબ શોખ હોય ને તો અહીંયાથી તમે લઈને ખૂબ જ બધું સરસ બનાવી શકો. અને આ સેક્શનની અંદર તમને થર્મોકોલની પ્લેટ, ડબ્બા, પેપર ડીશ મળી જતું હોય છે. પેપર નેપકિન તમારા ઘરે જો પાર્ટી હોય તો અહીંયાથી લઈને તમે યુઝ કરી શકો. અને અહીંયાના એલ્યુમિનિયમ ફોઇલ પેપરની જે ટ્રે આવતી હોય છે તે ટ્રે પણ અહીંયા મળી જતી હોય છે. અને અહીંયા છે આખા ઝીપર પાઉચના સેક્શન, ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ, અને કન્ટેનર પણ અહીંયા મળી જતા હોય છે. દેખાડું છું, જોઈ શકો છો તમે કન્ટેનરના પણ ઘણા બધા ઓપ્શન છે. જ્યારે સ્ટાર્ટિંગની અંદર તમે યુએસએ આવો ને ત્યારે આવી રીતના સ્ટોરને વિઝિટ કરીને તમારે જે યુઝ કરવું હોય ને તે તમને મેં ઘણા ઓપ્શન દેખાડ્યા અત્યારે આ વિડીયોમાં, તો તમને શું ખ્યાલ પણ આવે. તો ઇન્ડિયાથી તમે ના લઈ આવ્યા હોય તો તમે અહીંયાથી લઈને આરામથી તમે યુઝ કરી શકો. અને એવું નથી કે વસ્તુ સાવ બધી ખરાબ આવતી હોય, સારી જ આવતી હોય છે. અને એકચ્યુઅલી મોલમાં શું હોય, થોડા પેક ઓફ હોય ને એટલે ત્યાં ભાવ વધારે હોય, ને અહીંયા તમને સિંગલ પીસ મળી જતું હોય. તો અહીંયા જોઈ શકો છો કે ગ્લાસની ખૂબ જ સરસ વેરાયટી મળી જતી હોય છે. તો શું, ધારો કે તમે ઇન્ડિયાથી આવતા હોય ને તો તમારે ત્યાંથી કંઈ લઈ આવવાની જરૂર ના પડે, અહીંયાથી તમે લઈને તરત એનો યુઝ કરી શકો. અને હવે જ્યારે પ્રાઇસ ચેન્જ થઈને પછી અહીંયા $1.25 બધી વસ્તુઓ સ્ટાર્ટ થાય છે. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આજનો વિડીયો સારો લાગ્યો હશે. કેવું લાગ્યું તમને અહીંયાનું ડોલર ટ્રી જરૂરથી મને કમેન્ટ કરજો. અને અમે લોકોએ બસ 3-4 વસ્તુ લેવી હતી તો એ લઈ લીધી, અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘર સાઈડ. મિશા, તે શું લીધું? મિશાએ શું લીધું? નેલ પોલિશ. કેવા કલરની છે? યલો. મમ્મી તને કેવું લાગ્યું? અહીંયા કેનેડા જેવું જ છે ને? કેનેડા જેવું જ છે. કેનેડાની જેમ જ બધી $1 to $5 બધી વસ્તુ મળે છે. હા, તમારે ત્યાં એવું છે ને કે $5 સુધીમાં? $5 સુધીમાં બધું મળતું હોય. અહીંયા જનરલી $5 સુધીમાં જ બધું મળતું હોય છે. સો યાર,
ચલો હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર. બીજું તાર બાય કરવું છે? બાય બાય.